નું રાજ છે. શું કામે? માતાના વચન ઉપર. ધ્રુવ રાજા એને માટે અવિચળ રાજ. પોતાના સગામાં નહોતા, અપરમાં. એક દિવસ પિતાના ખોડામાં બેસવાની ઈચ્છા થાય છે. કથા જાણીતી છે, બહુ વાત લાંબી કરવી નથી, પણ મુદ્દો તાક્યો છે એની વાત કરું. એમ થયું કે હાલ હું પણ મારા બાપના ખોડામાં બેસું. બેસવા જાય છે ત્યારે માતાજી ના પાડે છે. સુનીતિ અને સુરુચિ. ધ્રુવની જે સગીમાં હતી ને એ હતી સુનીતિ, એટલે સારી નીતિ. અને એકનું અપરમાં તેનું નામ હતું સુરુચિ, જેને સારી સારી વસ્તુની અંદર રુચિ. એટલે એને કીધું કે તું ન બેસી શકે. કે કેમ? મારો બાપ છે. નહીં, તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો તારે મારા ઉદરથી જન્મ લેવો પડે. અને ધ્રુવને લાગી ગયું કે હું તો મારા પિતાનો ખોળો મેળવીશ. અને ત્યાંથી 5 વર્ષના છે ધ્રુવજીઓ, નીકળી ગયા. પોતાના સગા માને જઈને વાત કરી. પણ સુનીતિ કેવી હોય કે બેટા આમાં કાંઈ માયા ખોટું નથી કર્યું. જનેતાએ સાચું જ કીધું છે, બેટા જા તપ કર. જો મદાલસા જેવી વાત કરી, જા બેટા તારે રાજ્ય મેળવવું હોય તો તું તપ કર. તપ વગરનું રાજ તને મળશે ને તો એ નકામું છે. એટલે તપ કરવા જાય છે. પણ માની જેના ઉપર દયા હોય, ગુરુ કેવા સમર્થ મળે. નારદજી હમ આવ્યા અને કેવું તપ કર્યું કે ભગવાને એને અખંડ રાજ આપ્યો, ધ્રુવ રાજ. આપણે કોઈ વસ્તુને નક્કી કરવી ને તો ધ્રુવ. કોઈ વસ્તુને નક્કી આપણે સાબિત કરવી હોય તો એમ કહે કે ધ્રુવ, એટલે અવિચળ. એવું રાજ આપ્યું. આ રાજ તો તું જ છે. મહાપુરુષો શું કહે છે? આ છે ગઢ, આ કિલ્લો, એ તો નાશવંત છે. મહાપુરુષો શું કહે છે?
ગુરુ મહારાજ ભીમ સાહેબ મળ્યા પછી એમના ચરણે શીશ નમાવી એમની કંઠી બાંધી અને પછી પ્રભુ ભજન કરે છે. એમ કરતા કરતા ઘણા સમય પછી જીવણ સાહેબને એવું થયું કે આપણે કોઈ રસ્તો તો બતાવ્યો નહીં ગુરુએ, ભજન કર્યા છે, નામ કરી લઈએ છીએ, પણ શું કરવું, કેવી રીતે નામ લેવું, કેમ ધ્યાન કરવું, કેમ એના દીદાર કરવા. પછી સદગુરુ ભીમ સાહેબ ગુરુ મહારાજને એક પત્ર લખે છે. દેવદાને વાત કરી હતી ને કે માત પિતા અને ગુરુ, તો આપણે માની વાત કરીએ છીએ, ભગત ગુરુની વાત કરે છે ગુરુમુખી. એક પત્ર લખે છે, પત્રની અંદર લખ્યું હોય છે જીવણ સાહેબે કે હે ગુરુજી મારું મનડું ને માને મમતા. આવી રીતે પત્ર લખ્યા પછી, પત્ર વાંચ્યા પછી ભીમ સાહેબ એનો જવાબ આપે છે કે હે જીવણ તો હવે સાંભળ કેમ ભજન કરવું. જીવણ જીવને ત્યાં રાખીએ, ક્યાં? જ્યાં વર્ષે અનહદ દૂર. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થા અજ્ઞાનની છે. અનહદ તુરા